ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં પૂર્ણાંક સંખ્યાનો સરવાળો બાદબાકી કઈ રીતે થઈ શકે તે જોયું। આજે આપણે આગળ વધીએ। આજનો ટોપિક છે આપણે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો બાદબાકી તો કરીએ છીએ મિત્રો, પરંતુ એક સંખ્યા બીજી સંખ્યા કરતાં મોટી છે, નાની છે કે બરાબર છે તે કઈ રીતે દર્શાવી શકાય તેનો આજે આપણે અભ્યાસ કરીશું। તો મિત્રો, તમે આનો અભ્યાસ કરીને આવ્યા છો। આ ચિહ્નને શું કહેવામાં આવે છે? ગુરુત્તરનું ચિહ્ન કહેવામાં આવે। આ શું છે? ગુરુત્તર। હવે આ ચિહ્નને શું કહેવામાં આવે છે? લઘુત્તર। શું કહેવામાં આવે છે મિત્રો? લઘુત્તર। આ ચિહ્નને શું કહેવામાં આવે છે? બરાબર। આ ત્રણ ચિહ્નોનો ઉપયોગ કરીને તમારે એક્ઝામ્પલ જે આપેલા હોય તેમાં આ ત્રણમાંથી કોઈ એક ચિહ્ન તમારે મૂકવાનું આવશે। હવે મિત્રો, ગુરુત્તર એટલે ની કરતાં મોટી સંખ્યા। દાખલા તરીકે 5 ગુરુત્તર 3। 5 કોના કરતાં? 3 કરતાં મોટી છે। દાખલા તરીકે 4 ગુરુત્તર 2। 4 કોના કરતાં? 2 કરતાં મોટી છે। એટલે ગુરુત્તર એટલે કઈ સંખ્યા? મોટી સંખ્યા। હવે મિત્રો, લઘુત્તર એટલે ની કરતાં નાની। દાખલા તરીકે 3 લઘુત્તર 5। 3 એ 5 કરતાં કેવી છે? નાની છે। 4 લઘુત્તર 6। 4 6 કરતાં નાની છે। હવે બરાબરનું ચિહ્ન એટલે બંને બાજુ કેવું આવવું જોઈએ? સરખું। 5 બરાબર 5, 3 બરાબર 3, એટલે બંને બાજુ જવાબ સરખો આવે તો એ શું કહેવાય? તે શેનું ચિહ્ન આવશે? બરાબરનું। હવે મિત્રો, આ ગુરુત્તર અને લઘુત્તર આ પસંદગી કરવામાં ઘણા મિત્રો ભૂલ કરે છે। તો એક બીજી ટ્રીક છે, એને યાદ રાખવા માટે એકદમ સરળતાથી તમને ખબર, દરેકને ખબર છે ગણપતિનો ગ। હવે યાદ રાખવાનું કે જે બાજુ ગણપતિનું મોં ખુલ્લું હોય અથવા જે ભાગ મોટો દેખાય ત્યાં શું આવશે? તે તરફ મોટી સંખ્યા। આ તરફ કઈ સંખ્યા આવે? મોટી સંખ્યા। અને પાછળ લાકડી બાજુ કેવી આવે? નાની સંખ્યા। એટલે ગણપતિનો ગ યાદ રાખવાનો, એટલે જે બાજુ મોટું આવે તે બાજુ શું આવે? અથવા જે બાજુ ખુલ્લો ભાગ છે તે બાજુ શું આવશે મિત્રો? મોટી સંખ્યા। હંમેશા યાદ રાખવાનું, જે ભાગ ખુલ્લો ભાગ છે તે તરફ કઈ સંખ્યા આવે? મોટી સંખ્યા। અને જે ભાગ બંધ છે, બંધ ભાગ તરફ કેવી સંખ્યા આવશે? નાની સંખ્યા। હંમેશા યાદ રાખજો મિત્રો, જે ભાગ ખુલ્લો ભાગ છે તે તરફ કઈ સંખ્યા આવે? મોટી સંખ્યા। અને જે ભાગ નાનો ભાગ છે અથવા જોઈન્ટ ભાગ છે ત્યાં કેવી સંખ્યા આવશે? નાની સંખ્યા આવશે। ચાલો આપણે એના કેટલાક એક્ઝામ્પલ જોઈએ અને તમને કઈ રીતે એક્ઝામ્પલ કરવાના તે જોઈએ આપણે। ચાલો વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ્પલ જોઈએ। આ એક્ઝામ્પલમાં તમને પહેલો એક્ઝામ્પલ કયો છે? -10 વત્તા -5 બોક્સમાં વચ્ચે બોક્સ છે, પછી -7 વત્તા -8। હવે આ બોક્સની અંદર તમારે ગુરુત્તર, લઘુત્તર અથવા બરાબરનું ચિહ્ન મૂકવાનું છે। મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, ડાયરેક્ટ બીજો વિડીયો જોતા હોય તો સૌપ્રથમ તમે પહેલો વિડીયો જોજો, એટલે સરવાળો બાદબાકી પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય તે તમને ખબર પડશે। તમે ડાયરેક્ટ બીજો વિડીયો ના જોતા, જો પહેલો વિડીયો બાકી હોય જોવાનો તો અવશ્ય વિડીયો જોઈ લો। ચાલો હવે આગળ વધીએ। -10 વત્તા -5। હવે આપણે આ પહેલા વિડીયોમાં આપણે જોયું છે કઈ રીતે એનો સરવાળો કરવાનો છે, તો આ જોઈએ સરવાળો કઈ રીતે થાય। બરાબર, -10 એટલે કાઉન્સ છોડો -10। હવે કાઉન્સ છોડવાનો છે। વત્તા ઓછા શું થાય મિત્રો? આપણે પહેલા વિડીયોમાં જોયું, વત્તા ઓછા હોય તો એક વત્તા હોય અને એક ઓછા હોય તો શું થાય? વત્તા ઓછા શું થશે મિત્રો? ઓછા। તો અહીં ઓછા કેટલા થાય? 5। હવે ફરીથી જો ઓછા ઓછા શું થાય મિત્રો? ઓછા શું થશે મિત્રો? ઓછા શું થાય? વત્તા। એટલે ઓછા શું થઈ ગયા? વત્તા। એટલે 10 વત્તા 5 કેટલા થાય? 15। હવે મિત્રો, સંખ્યાનું ચિહ્ન કયું મૂકવાનું આવે? તો ચિહ્ન મોટી સંખ્યાનું। મોટી સંખ્યા કઈ છે? 10। 10નું ચિહ્ન કયું છે? ઋણ, તો ઋણ ચિહ્ન મૂકવાનું। ચલો હવે આ ડાબી તરફનું થઈ ગયું। આ જ રીતે જમણી તરફનું સાદુરૂપ આપો, તો જમણી તરફનું સાદુરૂપ આપીએ તો -7 છે તો -7 લખો। વત્તા ઓછા શું થાય મિત્રો? ઓછા। 7 વત્તા 8 કેટલા થાય? 15। આ ઓછા શું થઈ ગયા? વત્તા। ચિહ્ન શેનું આવશે? ઓછાનું। જો બંને બાજુ જવાબ કેવો આવ્યો? -15। બંને જવાબ સરખા છે તો માટે કયું ચિહ્ન આવશે? બરાબરનું ચિહ્ન। તો બોક્સની અંદર શેનું ચિહ્ન મૂકવાનું? બરાબરનું ચિહ્ન। ચલો આગળનો એક્ઝામ્પલ, -20 વત્તા 5। સાદુરૂપ આપવાનું, -20 વત્તા 5। હવે વત્તા ઓછા શું થાય મિત્રો? ઓછા થવાના। એટલે 20 ઓછા 5 કેટલા થવાના? 15। એટલે કેટલા થાય? 15। 20 ઓછા 5 15। હવે ચિહ્ન મોટી સંખ્યાનું આવશે। મોટી સંખ્યા કઈ છે? 20। 20નું ચિહ્ન કયું છે? ઓછાનું, તો ઓછા કેટલા આવશે? 15। ચલો આ બાજુ બીજી તરફ જોઈએ। 20
वत्ता ओछा शुं थाय मित्रों ओछा 5 तो 20 मांथी 5 ने बाद करो 20 ओछा 5 केटला आवे 15। हवे मित्रों कई संख्या मोटी छे ऋण 15 के 15 तो हमेशा कई धन संख्या मोटी आवे ऋण करता तो 15 मोटा जे मोटा होय ते बध केवुं पाक्युं केवुं राखवानुं खुल्लुं राखवानुं तो आ तरफ पाक्युं खुल्लुं रहेशे आम तो आ संख्या केवी कहेवाशे तमारी मोटी संख्या एटले ऋण 20 वत्ता 5 लघुत्तर 20 वत्ता ऋण 5 बराबर घ घरनो होय तो एने शुं कहेवामां आवे छे घ घरनो होय तो लघुत्तर कहेवाय अने गणपतिनो ग होय तो आने शुं कहेवामां आवे लघुत्तर लघुत्तर अने ग गणपतिनो होय तेने शुं कहेवामां आवे छे गुरुत्तर एटले आ याद राखवा माटे एकदम सरळ ट्रीक छे। चलो आगळनो एक्जाम्पल जोईए 30 वत्ता ऋण 10 बॉक्स में ऋण 15 वत्ता ऋण 5 हवे 30 वत्ता ऋण 10 सादुं रूप आपो कई रीते तो 30 वत्ता ओछा शुं थाय ओछा 10 हवे 30 मांथी 10 बाद करो तो केटला आवशे आंसर 20 तो 20 लखो। हवे बीजी तरफ जो तो ऋण 15 काउंस छोड़ो तो ऋण 15 वत्ता ओछा शुं थाय मित्रों ओछा तो अहींया ओछा 5 करो हवे ओछा ओछा शुं थशे वत्ता एटले 15 वत्ता 5 केटला थाय 20 चिन्ह मोटी संख्या 15 નું चिन्ह ओछा નું तो ओछा 20 અહીં પણ જો આ ધન સંખ્યા છે આ ઋણ સંખ્યા તો મોટી સંખ્યા કઈ આ સંખ્યા જે સંખ્યા મોટી તે સંખ્યા તરફ કેવું પાંખ્યું ખુલ્લું રહેવું જોઈએ તો આ મૂક્યું આપણે આ ખુલ્લું આ શું કહેવાય ગુરુત્તર આ છે શેનું ચિહ્ન છે ગણપતિનો ગ થઈ જાય ને તો ગુરુત્તર। ચાલો ઋણ 5 વત્તા ઋણ 15 તો ઋણ 5 સાદું રૂપ આપો ઋણ 5 વત્તા ઓછા શું થશે ઓછા ઓછા 15 ओछा ओछा शू थाय वत्ता 15 वत्ता 5 केटला थाय 20 चिन्ह शेनुं आवशे ओछानुं। चलो आगळनो 30 वत्ता ओछा शू थाय ओछा 10 30 ओछा 10 केटला थशे मित्रों 20 30 मांथी 10 बाद करो तो केटला आवशे 20 आ ऋण 20 छे ने अहीं 20 छे तो हमेशा धन संख्या मोटी कहेवाय तो अहीं केटला आवशे कयो चिन्ह आवशे लघुत्तर। चलो आगळनो जो 16 वत्ता ऋण 6 बॉक्स में 6 वत्ता ऋण 16 तो चलो सादुं रूप आपो 16 तो 16 वत्ता ओछा शुं थाय ओछा 6 16 मांथी 6 ने बाद करो तो केटला आवशे 10। चलो आ तरफ 6 वत्ता ओछा शुं थाय ओछा 16 हवे आ वत्ता छे आ ओछा छे वत्ता ओछा शुं थाय ओछा एटले बादबाकी करो 16 मांथी 6 जाए तो केटला आवे 10 पण मोटी संख्यानुं चिन्ह कयुं छे ऋणनुं तो अहीं ऋण चिन्ह मूको। हवे 10 अने ऋण 10 मोटी संख्या कई 10 धन संख्या मोटी तो आ तरफ પાંખ્યું ખુલ્લું રહેવું જોઈએ એટલે આ ગુરુત્તરનું ચિહ્ન આવશે। આ રીતે કરવાનો રહેશે એક્ઝામ્પલ। હજુ હું બીજા 2-3 એક્ઝામ્પલ કરાવું પછી તમને એક્ઝામ્પલ જાતે કરવા આપું અથવા તમે સોલ્વ કરો એક્ઝામ્પલ અને એ એક્ઝામ્પલનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો। ચાલો વિદ્યાર્થી મિત્રો આ એક્ઝામ્પલ તમારી ટેક્સ્ટ બુકના એક્ઝામ્પલ એ સ્વાધ્યાય 1.1ના 9મા પ્રશ્નના છે। આપણે એનો અભ્યાસ કરીએ। प्रथम कयो छे ऋण 8 वत्ता ऋण 4 काउंस बॉक्स ऋण 8 ओछा ओछा 4। चलो मित्रों हवे सादुं रूप आपो आगळ विडियो आगळ आपणे एक्जाम्पल कर्या ते ज रीते एनुं सादुं रूप आपो तो ऋण 8 छे तो ऋण 8 वत्ता ओछा शुं थाय ओछा 4 हवे ओछा ओछा शुं थशे वत्ता 8 वत्ता 4 केटला थाय 12 चिन्ह मोटी संख्या 8 નું चिन्ह शेनुं छे ऋण नो तो ऋण संख्या। चलो हवे बीजी तरफ सादुं रूप आपो ऋण 8 है तो ऋण 8 ओछा ओछा शू थाय वत्ता हवे जो आ एक ओछा है एक वत्ता है तो ओछा वत्ता शू थशे ओछा थाय तो 8 ओछा 4 केटला थाय 4 मोटी संख्या चिन्ह कयुं छे ऋण चिन्ह है 8 चिन्ह ऋण संख्या है तो अहीं ऋण मूको। हवे मोटुं कयुं ऋण 12 के ऋण 4। हवे मित्रों अहीं तमे कन्फ्यूज ना थता कई संख्या मोटी हमेशा जे ऋण संख्या होय मोटी संख्या केवी गणवामां आवे छे नानी संख्या एटले ऋण 12 केवी गणाशे नानी गणाशे एटले आ संख्या केवी छे नानी आ संख्या मोटी एटले कयुं चिन्ह आवशे आ रीतनुं आवशे। हमेशा मित्रों याद राखजो जे ऋण संख्या होय ऋण संख्यामां जे संख्या मोटी देखाय ते संख्या वास्तवमां केवी होय छे नानी होय छे। चालो आगळनो एक्जाम्पल ऋण 7 वत्ता 7 ओछा 19 तो हवे सादुं रूप आपो ऋण 3 तो ऋण 3 वत्ता 7 वत्ता ओछा शुं थशे ओछा 19।
હવે મિત્રો અહીં કઈ રીતે 3 સંખ્યા થઈ ગઈ. અત્યાર સુધી આપણે 2 સંખ્યા જોતા આવ્યા, હવે 3 સંખ્યા થઈ ગઈ. તો હવે ચિહ્ન કઈ સંખ્યાનું સરખું છે? ઋણ 3 અને ઋણ 19 સરખા ચિહ્નવાળા છે. તો પહેલાં એને ભેગા કરી દો. ઋણ 7 ઓછા 19 વત્તા 7. હવે ઓછા ઓછા શું થાય મિત્રો? વત્તા થાય. ઓછા ઓછા આપણે જોયું ઓછા હોય તો શું થાય? ઓછા ઓછા શું થઈ જાય? વત્તા. તો 19 વત્તા 3 કેટલા થાય મિત્રો? 22. 19 વત્તા 3 કેટલા થાય? 22. ચિહ્ન શેનું આવશે? 19નું ચિહ્ન ઋણનું, તો ઋણ ચિહ્ન. વત્તા કેટલા કરવાના? 7. હવે ઓછા વત્તા શું થાય? ઓછા. તો 22 માંથી 7 જાય તો કેટલા આવશે? 15. હવે મોટી સંખ્યા જો, મોટી સંખ્યા 22, એનું ચિહ્ન કઈ છે? ઋણ સંખ્યા છે. તો અહીં ચિહ્ન શેનું આવશે? ઋણનું. એકદમ સરળતાથી સાદું રૂપ આપી શકાય. 15 અહીં ઓછા 8 છે, તો ઓછા 8 વત્તા ઓછા કેટલા થાય? ઓછા 9. હવે જો મિત્રો આ સાથે જ છે અને ઓછા ઓછા શું થાય? વત્તા. તો 9 વત્તા 8 કેટલા થાય? 17. એટલે 15 ઓછા 17. 17 માંથી 15 બાદ કરો. હવે વત્તા ઓછા શું થાય? ઓછા. 17 માંથી 15 બાદ કરો. 2. મોટી સંખ્યાનું ચિહ્ન કયું છે? 17 મોટા છે, એનું ચિહ્ન ઋણ સંખ્યા છે. તો ઋણ, જો અહીં ઋણ 15 છે, અહીં ઋણ 2 છે, તો હંમેશા જે સંખ્યા ઋણ સંખ્યામાં જે નાની સંખ્યા હોય તે સંખ્યા કેવી ગણવામાં આવે છે? મોટી સંખ્યા. તો આ સંખ્યા કેવી થાય? તમારી મોટી સંખ્યા થાય. એટલે આમાં પણ શું આવશે? લઘુત્તમનું ચિહ્ન આવશે. ચાલો આગળનું. 23 ઓછા 41 વત્તા 11. બોક્સમાં 23 ઓછા 41 ઓછા 11 સાદું રૂપ આપો. તો પહેલાં કઈ ધન સંખ્યાઓને ભેગી કરો, વત્તાવાળી સંખ્યાને. તો 23 વત્તા 11 ઓછા 41 થાય. તો 3 ને 1 23 વત્તા 11 કરો તો 3 વત્તા 1 4, 2 વત્તા 1 3 વત્તા 1 કેટલા થાય? 4 અને 2 વત્તા 1 કેટલા થાય? 3. એટલે 34 ઓછા કેટલા થશે? 41. હવે 41 માંથી 34 બાદ કરો, કેટલા આવશે? 7 આવશે. તો 7 ચિહ્ન મોટી સંખ્યા કઈ છે? 41, એનું ચિહ્ન ઋણ સંખ્યા છે, તો ઋણ આવશે. ઋણ 7. હવે આગળનો એક્ઝામ્પલ જો. ઓછા ઓછા શું થાય? વત્તા. 41 વત્તા 11 કેટલા થાય? 23 ઓછા 41 વત્તા 11 કરો તો કેટલા થશે મિત્રો? 52. હવે જો મોટી સંખ્યા વત્તા ઓછા શું થાય? ઓછા. તો 52 માંથી 23 બાદ કરો તો કેટલા થાય? 12 માંથી 3 જાય તો 9, 4 માંથી 2 જાય તો 2, 29. હવે આપણને ખબર છે ચિહ્ન શેનું આવશે? વત્તા કે ઓછાનું. મોટી સંખ્યા કઈ છે? 52. 52નું ચિહ્ન કયું છે? ઋણનું. તો ચિહ્ન કેવું આવશે? ઋણ સંખ્યા આવશે. ચલો હવે ઋણ સંખ્યામાં આપણને ખબર છે જે નાની સંખ્યા તે કેવી ગણવામાં આવે છે? મોટી. તો આ મોટી સંખ્યા છે તેનું એ તરફનું પાક્યું કેવું રાખવાનું? મોટું. તો આ કયું આવશે? ગુરુત્તર આવશે. બરાબર. ચાલો આગળનો એક્ઝામ્પલ. 39 વત્તા ઋણ 24 ઓછા 15. તો 39 વત્તા ઓછા શું થાય? ઓછા 24 ઓછા 15. સાદું રૂપ આપો. ઓછા ઓછા શું થાય? વત્તા. 39 4 વત્તા 5 9, 2 વત્તા 1 કેટલા થાય? 3. હવે ઓછા ઓછા શું થાય? વત્તા. પણ મોટી સંખ્યાનું ચિહ્ન ઓછાનું છે, તે શેનું મૂકવાનું? ઓછા. 39 ઓછા 39 કેટલા થાય? 0. ચાલો બીજી તરફનું આપો. 36 વત્તા ઋણ 32 ઓછા ઋણ 36. તો ચાલો સાદું રૂપ આપો. તો 36 વત્તા ઓછા શું થાય? ઓછા 32. હવે ઓછા ઓછા શું થાય? વત્તા 36. હવે સરવાળોવાળું ચિહ્ન છે તેને ભેગા કરો તો 36 વત્તા 36 થાય. 36 વત્તા 36 ઓછા 32. 36 વત્તા 36 કેટલા થાય? 72 ઓછા 32. એટલે 2 માંથી 2 જાય 0, 7 માંથી 3 જાય 4. કેટલા આવ્યા? 40. મોટી સંખ્યા કઈ થવાની? 40 મોટા. તો એ તરફ ગુરુત્તર લઘુત્તર આવશે મિત્રો. ચાલો આગળનો. ઓછા 231 ઓછા 231 વત્તા આ બંનેનો સરવાળો કરો. બંને સરખા છે તો 9 વત્તા 1 કેટલા થાય? 10. 7 વત્તા 5 કેટલા થાય? 12 ને 1 13. એટલે કેટલા થાય? 130. હવે વત્તા ઓછા શું થાય? ઓછા. તો 1 માંથી 0 જાય 1, 3 માંથી 0 જાય 3 માંથી 3 જાય 0, 2 માંથી 1 જાય તો 1. ચિહ્ન મોટી સંખ્યા કઈ છે? 231. એટલે ઋણ ચિહ્ન આવશે. ચલો બીજી તરફનું સાદું રૂપ આપો. તો ઋણ 339 99 સોરી ઋણ 399. સરવાળો કરો. આ બંને વત્તા છે. 9 વત્તા 1 કેટલા થાય? 10. 8 વત્તા 5 13 ને 1 14 ના 2 240. 399 માંથી 240 બાદ કરો તો શું આવશે? 9 માંથી 0 જાય 0, 9 માંથી 4 જાય 5, 3 માંથી 2 જાય 1. મોટી સંખ્યાનું ચિહ્ન ઋણનું. તો ઋણ
હવે ઋણ સંખ્યામાં જે નાની સંખ્યા તે કેવી ગણવામાં આવે? મોટી. તો આ સંખ્યા કેવી થાય? મોટી થાય. ચલો મિત્રો, હવે હું તમને કેટલાક એક્ઝામ્પલ પ્રેક્ટિસ કરવા આપું છું. તે એક્ઝામ્પલ અવશ્ય તમે એનો સોલ્યુશન કરજો અને એનો જવાબ અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી હું તમને સાચો જવાબ અથવા ખોટો જવાબ હોય છે કે નહીં તે તમને જણાવી શકું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલ તમારા હોમવર્કમાં કરવાનું છે. ગુરુત્તર, લઘુત્તર અથવા બરાબર આ કાઉન્સમાંથી 3માંથી કોઈ એક ચિહ્નની પસંદગી કરીને તમારે આ બોક્સમાં મૂકવાના છે. પહેલો એક્ઝામ્પલ કયો છે? ઋણ 8 વત્તા ઋણ 7 બોક્સ, ઋણ 10 વત્તા ઋણ 5. બીજો એક્ઝામ્પલ 12 વત્તા ઋણ 4 બોક્સ, ઋણ 15 વત્તા 5. ત્રીજો એક્ઝામ્પલ ઋણ 20 ઓછા ઋણ 10 બોક્સ, 30 વત્તા ઋણ 5. ચોથો એક્ઝામ્પલ છે ઋણ 6 ઓછા 15 બોક્સ, ઋણ 20 વત્તા 30. પાંચમો એક્ઝામ્પલ છે 8 વત્તા ઋણ 6 બોક્સ, ઋણ 8 વત્તા ઋણ 2. તો વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલ તમે એનું સોલ્યુશન કરજો અને એનો જવાબ મને અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ વિડીયો પસંદ આવતો હોય તો તમે એક લાઈક જરૂર કરજો, અને જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોતા હોય તે વિદ્યાર્થીઓ મિત્રોને ખાસ વિનંતી છે કે એ વિદ્યાર્થીઓ પોતાના સાથી વિદ્યાર્થીઓ અથવા સહ વિદ્યાર્થીઓ કે જે એમની સાથે અભ્યાસ કરે છે તેમને પણ આ વિડીયોને શેર કરે વોટ્સએપ પર, ફેસબુક પર, કે જેથી એ વિડીયોનો લાભ એ લોકો પણ, એ મિત્રો પણ લઈ શકે. આજે આપણે રોકાઈએ, કાલે એક ફરીથી નવા વિડીયો સાથે મળીશું.